તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સાંજ માટે કે નાસ્તા માટે. તમને ઢોકળા ખાવાનું મન થયું હોય અને તમે દાળ ચોખા કે લોટ પલાળ્યો ન હોય તો આજે આપણે ઇન્સ્ટન્ટ દાળ ચોખા પલાળ્યા વગર કે આથા વગરના ટેસ્ટી એવા ખટ્ટા લાઈવ ઢોકળા બનાવીશું. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો આ ઢોકળા હું થોડા અલગ રીતે બનાવી રહી છું. એના માટે મેં અહીંયા 1 કપ ચણાની દાળ, તો દાળને મેં 1 કલાક જેવી સારા એવા તડકામાં સૂકવી હતી એટલે એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે. પણ તડકો જો તમારે ન આવતો હોય તો તમારે એને નોનસ્ટિક પેનમાં 2 થી 3 મિનિટ શેકી લઈ અને આ રીતે મિક્સર જારમાં ઉમેરી અને કકરો એવો લોટ, મોહનથાળ જેવો લોટ આપણે આવો કકરો દળવાનો છે. જો તમારી પાસે મોહનથાળનો લોટ હોય તો આ સ્ટેપ તમારે સ્કીપ કરવાનું. એમાંથી આપણે 1 કપ મેઝર કરી લોટ લઈ લઈશું. તમે બધો જ વાપરી શકો છો પણ હું માપથી બતાવી રહી છું એટલે મેં 1 કપ જેટલો જ લીધો છે. એમાં આપણે 1/4 કપ ચોખાનો લોટ, 1/4 કપ રવો ઉમેરીશું અને અડધો કપ ખાટું દહીં. રવો સૂજી જે રેગ્યુલર ઝીણો આવે ઉપમા માટેનો એ જ મેં લીધો છે. અને દહીં તમારે આમાં અડધો કપથી થોડું ઉપર મેં લીધું છે અને 1-2 દિવસ જૂનું દહીં લેવાનું એટલે ખટાશ સારી એવી ખાટા ઢોકળા જેવી એમાં આવી જશે. આપણે આથો નથી લાવવાના એટલા માટે. અને હવે મેં 1 કપ પાણી લીધું છે, થોડું મેં પાણી ઉમેર્યું, મિક્સ કરીશું. થોડું થોડું કરી અને 1 કપ પાણી આપણે ઉમેરી દઈશું અને બેટરમાં બિલકુલ ગાંઠા ન રહે એવું સ્મૂથ ખીરું બનાવી લઈશું. અહીંયા જો તમારી પાસે છાશ હોય તો 1.5 કપ જેટલી છાશ પણ તમે અહીંયા ઉમેરી શકો છો. ખાટી છાશ હોવી જરૂરી છે. તો આ રીતે મેં અડધો કપ દહીં અને 1 કપ પાણી ઉમેરી બેટર આ રીતે સ્મૂથ રેડી કરી લીધું છે. બેટર તૈયાર થઈ જાય એટલે આપણે એને 10 મિનિટ માટે ઢાંકી સાઈડમાં મૂકીશું. તો આપણે આ ઇન્સ્ટન્ટ બનાવી રહ્યા છીએ એટલે માત્ર 10 મિનિટ જેવું જ પલાળવાનું છે. 10 મિનિટ જેવું થાય એટલે આપણે 1/4 ટીસ્પૂન જેટલી હળદર, 1 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું, 1/4 ટીસ્પૂનથી થોડું ઉપર મેં ઉમેર્યું છે, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ, અડધી ટીસ્પૂન જેટલી ખાંડ. જો દહીં તમારું બહુ ખાટું ન હોય તો આ ખાંડનો સ્ટેપ તમારે સ્કીપ કરવાનો. દહીં મારું ખાટું છે, 2-3 દિવસ જૂનું, એટલા માટે મેં ખાંડ ઉમેરી છે. 2 ટેબલસ્પૂન જેટલા આદુ મરચાં, તીખાશનું પ્રમાણ સારા એવા પ્રમાણમાં કે પછી તમારા ઘરમાં તીખાશ જે રીતે ખવાતું હોય એ રીતે ઉમેરવાનું. મિક્સ કરી દઈશું અને તમે જોઈ શકો છો બેટર આપણે પલાળ્યું 10 મિનિટ તો થોડું જાડું થયું છે. 1 ટેબલસ્પૂન જેટલું પાણી વધારે ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું. ઢોકળિયામાં પાણી ગરમ કરવા મૂકી દઈશું. તો આ સ્ટેપ જે ઈનો તમે ઉમેરો એ પહેલાં તમારે ઢોકળિયામાં પાણી ગરમ કરવા મૂકી દેવાનું અને જે પણ પ્લેટમાં ઢોકળા તમે બનાવવાના હોય એવી 2 પ્લેટ લેવી પડશે. આ 2 પ્લેટ ઢોકળા આપણે બનાવી રહ્યા છીએ તો અડધી ટીસ્પૂન જેટલું તેલ લઈ 2 પ્લેટને આપણે ગ્રીસ કરી લઈશું. અને હવે બેટરમાં 1 ટીસ્પૂન ઇનો ફ્રૂટ સોલ્ટ સાથે 2 ટીસ્પૂન જેટલું પાણી, તો ઇનો ફ્રૂટ સોલ્ટ એક્ટિવ થઈ જશે અને સાથે આપણે 2 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરીશું. તો એનાથી ઢોકળા ડ્રાય નહીં લાગે અને એકદમ પોચા એવા બનશે. મિક્સ કરી દઈશું સારી રીતે. અને હવે આ 2 પ્લેટ ઢોકળાનું બેટર છે એટલે 2 પ્લેટમાં અડધું અડધું આ રીતે બેટરને આપણે થાળીમાં રેડી દઈશું. તો ઇનો ફ્રૂટ સોલ્ટ ઉમેરી અને પછીની જે આ પ્રોસેસ છે એકદમ ઝટપટ કરવાની, નહીંતર ઢોકળા આપણા બરાબર ફૂલશે નહીં. તો આ રીતે મેં ઉમેરી દીધો છે 2 થાળીમાં બેટર અને ઢોકળિયામાં પણ પાણી ગરમ થઈ ગયું છે. આપણે 2 પ્લેટ ઉપર નીચે જે રીતે ઢોકળામાં આવે એ રીતે મૂકી દઈશું. તમારી પાસે જો ઢોકળિયું ન હોય, 2 પ્લેટ હોય તો તમારે ઈનો અડધી ટીસ્પૂન એમ કરી 2 થાળીમાં ઉમેરવાનું. આ રીતે પાણી ઉકળી જાય એટલે પ્લેટ મૂકી એના પર થોડું લાલ મરચું છાંટી અને તરત જ આપણે એને ઢાંકી દઈશું અને હાઈ ફ્લેમ પર આપણે 12 થી 15 મિનિટ માટે બાફીશું. ત્યાં સુધીમાં આપણે લસણની ચટણી બનાવી લઈશું. તો એના માટે 15 થી 20 જેટલી લસણની કળીઓ સાથે એમાં 2 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું. તો અહીંયા તમે જો લસણ ન ખાતા હોય તો તમે કાચા તેલ સાથે પણ આ ઢોકળા ખાઈ શકો છો. તો આપણે આ રીતે લસણની ચટણીને વાટી લેશું. સાથે એમાં અડધી ટીસ્પૂન મીઠું અને 1/4 ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરી પાછું વાટી લેશું. તો ખાંડ ઉમેરવી ઓપ્શનલ છે. તો આ રીતે ચટણી વાટીને તૈયાર છે. હવે આપણે ચટણીને સાતળી લઈશું. એના માટે એક પેનમાં 3 થી 4 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું. તો અહીંયા મેં નાની ચમચી લઈને તેલ ઉમેર્યું છે. તેલ ગરમ થઈ જાય એટલે વાટેલી લસણની પેસ્ટ ઉમેરી દઈશું અને સાથે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું.
ગેસની ફ્લેમ સ્લો રાખી અને આપણે એને સાતળવાની છે. તો લગભગ તમને 3-1 મિનિટ જેવું સ્લો ફ્લેમ પર સતળાતા લાગશે. સતત આ રીતે હલાવતા રહી અને સાતળવાની છે. આ રીતે લસણની કચાશ દૂર થઈ જાય અને સારી રીતે સતળાઈ જાય એટલે આપણે એમાં તો પહેલાં મેં 2 ટીસ્પૂન જ લાલ મરચું ઉમેર્યું હતું. હવે 1.5 ટીસ્પૂન પાછું આપણે લાલ મરચું ઉમેરીશું. મેં અહીંયા કાશ્મીરી લાલ મરચું લીધું છે એટલે ચટણી તીખી ન થાય. અને સાથે 1.5 ટીસ્પૂન જેટલું ધાણા જીરું ઉમેરીશું. મિક્સ કરીશું. અડધી મિનિટ જેવું સાતળીશું. અહીંયા જો તમને લાગે કે તેલની જરૂર છે તો 1 ચમચી જેટલું વધારે પણ ઉમેરી શકો છો. અને હવે ગેસની આંચ બંધ કરી દઈશું અને એમાં 2 ટેબલસ્પૂન જેટલું દહીં ઉમેરીશું અને એક જ ડાયરેક્શનમાં આ રીતે દહીં મિક્સ કરીશું. મિક્સ થઈ જાય એટલે 3થી 4 ટેબલસ્પૂન જેટલું પાણી ઉમેરીશું. એક જ દિશામાં પાછું આપણે આ રીતે મિક્સ કરી દઈશું. દહીં ફાટશે નહીં. આ રીતે એકદમ સારી રીતે મિક્સ થઈ જાય એટલે પાછી આપણે ગેસની ફ્લેમ સ્લો પર ચાલુ કરીશું અને તેલ અલગ થઈ જાય ત્યાં સુધી આપણે હવે થવા દેવાનું છે. તમને જરૂર લાગે કે મીઠું ઓછું છે તો પાછું 1 ચપટી જેટલું જ મીઠુંની જરૂર પડશે. હું નથી ઉમેરી રહી, ઓલરેડી મેં પહેલેથી વધારે જ ઉમેર્યું છે. તો આ રીતે તમે જોઈ શકો છો ચટણી તૈયાર છે. આવી થીક અને ટેસ્ટી એવી તેલ અલગ થઈ જાય એટલે ચટણી આપણી તૈયાર. અને ઢોકળાને થતાં હવે 15 મિનિટ જેવું થઈ ગયું છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ રીતે આપણે ઢોકળાને ચેક કરી લઈશું. તો 12થી 15 મિનિટમાં આ ઢોકળા તમારા બનીને તૈયાર જ થઈ જશે એટલે તમારે વધારે એને થવા દેવા નહીં પડે. તો પણ આ રીતે તમારે એકવાર ચેક કરી લેવાનું. તો બેટર બિલકુલ નથી. ઢોકળા આપણા થઈ ગયા છે. અને આ રીતે ઢાંકણ ખોલી ઉપર જ ઢોકળા જ્યારે ગરમ ગરમ હોય ત્યારે ઉપર 1થી 2 ટીસ્પૂન જેટલું શીંગ તેલ. તો આ ઢોકળામાં મેં ચટણી બનાવવામાં પણ શીંગ તેલ વાપર્યું છે. કાચું પણ સર્વ કરો તો શીંગ તેલ. તો ગુજરાતી ઢોકળા હંમેશા શીંગ તેલ સાથે જ ખાવામાં વધારે સારા લાગે. એટલે આ રીતે ઢોકળાની પ્લેટ પર 1થી 2 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી અને બ્રશના મદદથી આ રીતે ફેલાવી દેવાનું. તેલ લગાવી પ્લેટને બહાર કાઢી અને પછી તરત જ એના આપણે પીસીસ કરી લઈશું અને તરત જ ગરમ ગરમ ઢોકળાને તમે સર્વ કરો. તો આ રીતે ચોરસ કે પછી તમને જેવા ઢોકળા ખાવા હોય એ રીતે પીસ કરી અને તમે સર્વ કરી શકો છો. તો તમે ખાટા લાઈવ ઢોકળા ઘણીવાર ખાધા હશે, ઘણીવાર બનાવ્યા હશે. તો તમે કદાચ દાળ ચોખા પલાળતા હશો કે લોટને આથો લાવતા હશો, પણ આ રીતે આથા વગર જો તમે એકવાર આ રીતે ઢોકળા ખાશો તો હંમેશા આ જ રીતે બનાવશો એવા ટેસ્ટી છે. પોચા અને ઇન્સ્ટન્ટ ખાટા લાઈવ ઢોકળા એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો. ગરમ ગરમ આ ઢોકળાને તમે કાચા તેલ સાથે કે લસણની ચટણી સાથે, જો તમે જૈન કે સ્વામિનારાયણ હો તો કાચા શીંગના તેલ સાથે બહુ ટેસ્ટી એવા લાગશે. અને જો સવારે નાસ્તામાં બનાવવાના હોય તો ચા સાથે પણ બહુ સારા એવા લાગશે. તો ખાસ કરીને નાના બાળકોથી લઈ મોટા બધાને બહુ ભાવે એવા ઢોકળાની રેસીપી એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. તો તમને આ રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.